નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 20મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। તો વિડીયો શરૂ કરું એ પહેલા તમને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન જે છે એમાં તમે આપણી કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો। ઉપરાંત તમને લેક્ચરની પીડીએફ મળી જશે। નવું એક ફીચર શરૂ કર્યું છે વર્તમાન પત્રિકા કરીને। આ વર્તમાન પત્રિકા છે એ શું છે? તો આખા દિવસના જેટલા પણ અગત્યના કરંટ અફેર હોય છે માત્ર ને માત્ર 2 પેજની અંદર છે તમને મળી જશે। આની તમે પ્રિન્ટ આઉટ પણ કાઢી શકશો, બરાબર, અને તમારા ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ પણ કરી શકશો। બાકી ઈ બુક છે, લેક્ચરની પીડીએફ છે, એ બધું ડાઉનલોડ કરવાનો ઓપ્શન એટલા માટે નથી આપતા કે એની પ્રિન્ટ આઉટ તમે કાઢીને પણ શું કરશો, અને તમે એપ્લિકેશનમાં ડાઉનલોડ કરીને એને ઓફલાઈન એક્સેસ કરી જ શકો છો, બરાબર। પરંતુ એ તમને ઇન્ટરનલ સ્ટોરેજની અંદર તમે એની પીડીએફ ફાઇન્ડ કરવા જશો, બરાબર, તો નહીં મળે। એનું રીઝન એ છે કે તમે એનું શેરિંગ ના કરી નાખો, બરાબર। તો ઘણા લોકો છે વેબસાઇટમાં પણ પબ્લિશ કરી લેતા હોય છે, તો જેથી છે, બરાબર, એ બધા સિક્યુરિટી ઇસ્યુઝના કારણે આપણે એપ્લિકેશનમાં જ તમે આપણી પીડીએફ જોઈ શકો છો। બાકી વર્તમાન પત્રિકા છે એને તમે ડાઉનલોડ કરી શકો છો, એ બધી ફેસિલિટી આપીએ છીએ। પ્રિન્ટ આઉટ કાઢવાની પણ ફેસિલિટી આપીએ છીએ। અહીંયા તમને વર્તમાન પત્રિકાનો સ્ક્રીનશોટ બતાવું છું। આ ટાઈપની વર્તમાન પત્રિકા તમને મળશે, બરાબર। બાકી શરૂઆત 2 પ્રશ્નો તમને પૂછીને કરીશ। તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે ટાઈમ મેગેઝિન દ્વારા ધ વર્લ્ડ બેસ્ટ કંપનીઝની યાદીમાં ભારતની કઈ કંપનીને સામેલ કરવામાં આવી છે? તો ટોપ 3 કંપનીઓના નામ તમારે મને કહેવાના છે, ઓકે। અને બાકી ભારતની જે કંપની છે જે ટોચ ઉપર રહી છે એ કંપનીનું નામ તમારે મને કહેવાનું છે। અને એશિયા કપનું ટાઇટલ કોણે જીત્યું છે? તો 2 બહુ જ અગત્યના ક્વેશ્ચન મેં આજના વિડીયોમાં તમને પૂછ્યા છે, તો આ 2 ક્વેશ્ચનના આન્સર તમારે મને આપવાના છે કોમેન્ટ બોક્સની અંદર। શરૂ કરી દઈએ આજનો વિડીયો। આજનો વિડીયો બહુ જ અગત્યનો છે, આમાંથી ઘણા બધા ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે છે। ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ મૈત્રી સેતુ સપ્ટેમ્બર 2023 થી કાર્યરત થયો છે, તો આની કુલ લંબાઈ કેટલી છે? જો મૈત્રી સેતુ છે એનું ઉદ્ઘાટન તો 2021માં જ થઈ ગયું હતું। આને બનાવવા માટે 2017માં મંજૂરી મળી હતી। 2017માં શું મળ્યું હતું? તો કે મંજૂરી મળી હતી, અને 2021માં ઉદ્ઘાટન થયું હતું, ઓકે। તો ઉદ્ઘાટન થઈ ગયું, ઓકે, અને હવે કાર્યરત થશે। અને જે અને ઉદ્ઘાટન થઈ ગયું ત્યારે પણ કાર્યરત હતું, પણ આખો બ્રિજ કાર્યરત નહોતો। હવે અહીંયા જે છે સબરૂમ ક્યાં આવ્યું છે? સબરૂમ આવ્યું છે ત્રિપુરામાં। તો સબરૂમ વાળો જે પાર્ટ છે અત્યારે કાર્યરત થઈ જશે સપ્ટેમ્બર 2023 થી। તો એના કારણે આ મૈત્રી સેતુ ચર્ચામાં છે, બરાબર। આ કયા 2 દેશો વચ્ચે બનેલો છે? તો કે ભારત અને બાંગ્લાદેશ, ઓકે। ભારત અને બાંગ્લાદેશ સાથે જોડતો એક બ્રિજ છે જેનું નામ છે મૈત્રી સેતુ, ઓકે। આની લંબાઈ અત્યારે ક્વેશ્ચન ની અંદર પૂછી છે, લંબાઈ છે 1.9 કિલોમીટર, બરાબર। તો ત્રિપુરા અને બાંગ્લાદેશ વચ્ચેનું અંતર કેટલું થઈ જશે? તો કે માત્ર ને માત્ર 80 કિલોમીટર થઈ જશે। તો આટલા 4-5 અગત્યના મુદ્દા છે જે તમે આમાંથી યાદ રાખશો, બરાબર। ફટાફટ જોઈ લઈએ। જેમ કે ભારત બાંગ્લાદેશ વચ્ચેનો મૈત્રી સેતુ છે ચર્ચામાં રહ્યો તો સપ્ટેમ્બર 2023 થી સબરૂમ સાથે તે કાર્યરત થઈ જશે, ઓકે। 17માં આ પુલને મંજૂરી મળી હતી, 2021માં આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું। ભારતના પ્રધાનમંત્રી પીએમ મોદી, બરાબર, અને બાંગ્લાદેશના પ્રધાનમંત્રી છે, ઓકે, શેખ હસીના, ઓકે। તો બંને મળીને આનું ઉદ્ઘાટન કર્યું હતું, ઓકે। શેખ હસીના છે, ઓકે, એમની પાર્ટીનું નામ શું છે? શેખ હસીના છે, ઓકે, એ બાંગ્લાદેશના પ્રધાનમંત્રી છે, એમની પાર્ટીનું નામ છે આવામી લીગ, ઓકે। તો એને પણ આપણે યાદ રાખીશું। હવે આ બ્રિજ છે એ કુલ કેટલા કરોડના ખર્ચે બન્યો? તો કે કુલ 133 કરોડના ખર્ચે બન્યો। બ્રિજની કુલ લંબાઈ 1.9 કિલોમીટર છે, ત્રિપુરાના સબરૂમને બાંગ્લાદેશ સાથે જોડે છે, બંને વચ્ચેનું અંતર 80 કિલોમીટર છે। હા, પ્રશ્નમાં પૂછી શકે કે આ બ્રિજ બનાવ્યો કોણે? તો નેશનલ હાઈવે એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આનું નિર્માણ કરવામાં આવેલું છે, ક્લિયર? તો એના અંતર્ગત આ બનેલો છે, તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું। હાલમાં જ ઉત્તર પૂર્વીય ક્ષેત્ર વિકાસ મંત્રાલય એમના દ્વારા નોર્થ ઈસ્ટ સ્પેશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સ્કીમ છે એને 22-23 થી લઈને 25-26 સુધી શરૂ રાખવાની જાહેરાત કરવામાં આવી છે। ક્વેશ્ચન આપણો એવો છે કે આ મંત્રાલયના મંત્રી કોણ છે? હવે તમે મારા ખ્યાલથી કદાચ જિંદગીમાં પહેલી વાર આ મંત્રાલયનું નામ સાંભળતા હશો જો તમે બરાબર તૈયારી ન કરતા હોય તો, બરાબર। આ ઉત્તર પૂર્વીય ક્ષેત્ર વિકાસ મંત્રાલય છે, એવું પણ એક મંત્રાલય છે ભારતની અંદર, ઓકે।
અને આના મંત્રી કોણ છે એવો ક્વેશ્ચન છે, તો આના મંત્રી છે જી કિશન રેડ્ડી, બરાબર. એ પર્યટન મંત્રી પણ છે, બરાબર, અને સાંસ્કૃતિક મંત્રી પણ છે. તો પર્યટન અને સાંસ્કૃતિક મંત્રી બંને મંત્રાલયના મંત્રી છે. આ ઉપરાંત ઉત્તર પૂર્વીય ક્ષેત્ર વિકાસ મંત્રાલયના પણ તે મંત્રી છે, બરાબર. તમે આ બે જ યાદ રાખ્યા હશે. ઉત્તર પૂર્વીય ક્ષેત્ર વિકાસ મંત્રાલયને તમે ભૂલી ગયા હશો જ્યારે જી કિશન રેડ્ડી છે ને તમે યાદ રાખતા હોય ત્યારે, બરાબર. તો અહીંયા એક સ્કીમ એના રિલેટેડ ચર્ચામાં આવી છે, તો આપણને મંત્રાલયનું નામ ખબર હોવી જોઈએ અને એના મંત્રી ખબર હોવી જોઈએ. તો આ નોર્થ ઇસ્ટ સ્પેશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સ્કીમ છે, બરાબર. આની શરૂઆત 2017 માં થઈ. આ સ્કીમ છે શરૂ ક્યારે થઈ, લોન્ચ ક્યારે થઈ, તો કે 2017 માં લોન્ચ થઈ. હવે આને 2022-23 થી 25-26 સુધી લંબાવવામાં આવી છે, એટલે કે નાણાકીય વર્ષ 2023 થી લઈને નાણાકીય વર્ષ 2026 સુધી લંબાવી છે, બરાબર. કુલ 8,000 કરોડથી પણ વધારે ખર્ચ કર્યો છે. જી કિશન રેડ્ડી આ મંત્રાલયના મંત્રી છે, સાંસ્કૃતિક અને પર્યટન મંત્રી પણ છે. હાલમાં ચર્ચામાં રહેલ ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ કયા દેશમાં આવેલો છે? ચર્ચામાં રહેલ જે ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે જાપાનની અંદર આવેલો છે, તો આન્સર આવશે જાપાન, બરાબર. આ જાપાનની અંદર આવેલો છે, જાપાન છે, બરાબર. ત્યાં અત્યારે પ્રધાનમંત્રી કોણ છે? ત્યાંના પ્રધાનમંત્રી છે ફુમિયો કિશિદા, ફુમિયો કિશિદા. ઓકે, તો એમને પણ યાદ રાખશું. ઓકે, અહીંયા ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટની વાત કરીએ છીએ, તો ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે ચર્ચામાં શા માટે હતો? ઓકે, આ જાપાનમાં આવેલો હોય તો ખબર પડી ગઈ, પણ ચર્ચામાં શા માટે હતો? તો 2011માં આ જાપાનની અંદર એક ભૂકંપ સુનામી આવ્યો હતો. દરિયાની અંદર જ્યારે ભૂકંપ આવે, બરાબર, ત્યારે મોજા બહુ ઊંચા ઉલડે અને આખા જે સરફેસમાં ક્યાંય સુધી પાણી પહોંચી જાય દરિયાનું, બરાબર. તો દરિયાની અંદર જ્યારે ભૂકંપ આવે ત્યારે એને નામ આપવામાં આવે સુનામી, બરાબર. દરિયાની અંદર જ્યારે ભૂકંપ આવે ત્યારે એનું નામ શું આપવામાં આવે? તો કે સુનામી નામ આપવામાં આવે. હવે આ સુનામી આવ્યો 2011માં, અને જ્યારે આ સુનામી જાપાનમાં આવ્યો ત્યારે આજે ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, બરાબર, તેમાં પાણી ઘૂસી ગયું. હવે પાણી ઘૂસી ગયું એ વખતે કાર્યરત હતો, તો એ પાણીની અંદર છે રેડિયો એક્ટિવ તત્વો અને વિકિરણો છે, બરાબર, એ પાવર પ્લાન્ટની અંદર પાણી સાથે મિક્સ થઈ ગયા, એટલે કે પાણી સાથે ભળી ગયા, બરાબર. હવે એ આખું પાણી છે કેવું થઈ ગયું? પાણી સાથે ભળી ગયા એટલે આખું પાણી છે એ રેડિયો એક્ટિવ અને રેડિયો એક્ટિવ વિકિરણો વાળું થઈ ગયું. રેડિયો એક્ટિવ પદાર્થ પણ છે, એમાં રેડિયો એક્ટિવ વિકિરણો પણ છે. આવા પાણીને તમે દરિયામાં ઠાલવો તો આપણા સજીવ સૃષ્ટિ માટે આપણને ખબર છે કે આ રેડિયો એક્ટિવ તત્વો છે, બરાબર, એ આપણી જીવ સૃષ્ટિ માટે ખૂબ જ હાનિકારક છે, બરાબર. તો એના કારણે થઈને કેટલા વર્ષો સુધી આ જે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે ફુકુશીમા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, એ પાવર પ્લાન્ટની અંદર જ પાણી આમનેમ રાખવામાં આવેલું હતું. હવે શું કરવામાં આવે છે? હવે આની અંદર જે નુકસાન કરતું તત્વ છે ટ્રિટિયમ, એને દૂર કરી દેવામાં આવશે, બરાબર, એટલે કે એનું ફિલ્ટરેશન કરી દેવામાં આવશે, અને એ ફિલ્ટરેશન થઈ જાય પછી આ પાણી છે, બરાબર, એને દરિયામાં છોડવામાં આવશે. એટલે જેટલા હાનિકારક કરતા તત્વો છે આ પાણીમાંથી, એ હાનિકારક તત્વો છે એને દૂર કરી દેવામાં આવશે અને પછી આને દરિયામાં ઠલવવામાં આવશે. કયા દરિયામાં ઠલવશે? તો કે પ્રશાંત મહાસાગર છે એમાં ઠલવવામાં આવશે આ પાણીને, બરાબર. અને એ પણ એવી જગ્યાએ ઠાલવવામાં આવશે કે જ્યાં ઓછી જીવસૃષ્ટિ હોય, બરાબર. બાકી અન્ય ચર્ચામાં રહેલા પાવર પ્લાન્ટને યાદ રાખી લેજો. ચર્નોબિલ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે એ યુક્રેનની અંદર આવેલો છે. ચશ્મા 2 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ચર્ચામાં રહેતો પાકિસ્તાનની અંદર આવેલો છે, ચીન હેલ્પ કરી રહ્યું છે. બાકી કાંકરાપાર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, બરાબર, એ ગુજરાતમાં આવેલો છે. 700 મેગાવોટનો સ્વદેશી રીતેનો આખો પાવર પ્લાન્ટ છે, ત્યાં હમણાં શરૂ થયો. માફ કરજો, હાલમાં જ ઈ ગવર્નન્સની 26મું રાષ્ટ્રીય સંમેલન એનું આયોજન કયા સ્થળે થયું હતું? હમણાં જ ઈ ગવર્નન્સ એવોર્ડ જાહેર થયા એની પણ વાત કરશું આપણે. તો આ 26મા રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ સંમેલન છે એનું આયોજન થયું મધ્યપ્રદેશમાં ઇન્દોર ખાતે, બરાબર. તો આન્સર આવશે ઇન્દોર. આમાં ઘણા બધા પુરસ્કારો જાહેર થયા છે, પણ આપણે યાદ રાખવાના છે માત્ર ગોલ્ડ મળ્યો હોય એવા પુરસ્કારો, બરાબર. તો એક આપણે વાત કરી ગયા હતા, સ્વામિત્વ યોજના છે એને આમાં ગોલ્ડ પુરસ્કાર મળેલો છે, અને આ કયા મંત્રાલયની યોજના છે? સ્વામિત્વ યોજના છે પંચાયતી રાજ મંત્રાલયની યોજના છે, બરાબર. તો ઈ ગવર્નન્સ ઉપર 26મું રાષ્ટ્રીય સંમેલન હતું, આયોજન મધ્યપ્રદેશના ઇન્દોરમાં. આયોજન કોણે કર્યું એવું પૂછે તો ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય, બરાબર, અને DARPG
એનું પૂરું નામ થાય ડિપાર્ટમેન્ટ ઓફ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ એન્ડ પબ્લિક ગ્રીવન્સીસ. ઓકે, તો આ એનું પૂરું નામ છે. આ એકચ્યુઅલમાં આ ડિપાર્ટમેન્ટ છે એ પબ્લિક પેન્શન એન્ડ પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. બરાબર. હવે અહીંયા ગોલ્ડ પુરસ્કાર મળ્યો છે સ્વામિત્વ યોજના, જે પંચાયતી રાજ મંત્રાલયની યોજના છે. પછી એક સુવિધા વિકલ યોજના છે પશ્ચિમ બંગાળની, એને પણ ગોલ્ડ પુરસ્કાર મળ્યો છે. અને એનસીઆરબી એટલે કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો, એની નાફીસ યોજના છે, એને પણ ગોલ્ડ પુરસ્કાર મળેલો છે. તો 3 ને ગોલ્ડ પુરસ્કાર આમાં મળ્યા છે. 3 ના નામ તમારે યાદ રાખવાના છે. અને બાકી ગઈકાલે મેં એક વન લાઇનર ક્વેશ્ચન કરાવ્યો હતો, કેરળની ડિજિટલ યુનિવર્સિટીને પણ આમાં ગોલ્ડ પુરસ્કાર મળ્યો છે, તો એને પણ યાદ રાખવાનું છે. હાલમાં જ કઈ કંપની દ્વારા થર્મલ પાવર પ્લાન્ટ એમાંથી નાઇટ્રોજન ઓક્સાઇડનું ઉત્સર્જન ઘટાડવા માટે સ્વદેશી સિલેક્ટિવ કેટલિસ્ટ છે એનો સૌ પ્રથમ સેટ લોન્ચ કરવામાં આવ્યું છે? તો કઈ કંપની છે કે જેણે આ થર્મલ પાવર પ્લાન્ટમાંથી નાઇટ્રોજન ઓક્સાઇડનું ઉત્સર્જન ઘટાડવા માટે સ્વદેશી રીતે તૈયાર કરેલો સિલેક્ટિવ કેટલિસ્ટ છે, બરાબર, એને લોન્ચ કર્યો છે? તો ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડે લોન્ચ કર્યો છે. આમાં ધ્યાન રાખજો, ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અને હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ બંને આપેલા છે, પણ આ ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એટલે કે ભેલ દ્વારા આનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આનો સૌથી પહેલો ઉપયોગ ક્યાં કરવામાં આવશે? તો કે તેલંગાણાની અંદર એક પાવર પ્લાન્ટ આવેલો છે, યદાદ્રી થર્મલ પાવર પ્લાન્ટ, એનો સૌથી પહેલા ઉપયોગ ત્યાં કરવામાં આવશે. નાઇટ્રોજન ઓક્સાઇડનું ઉત્સર્જન ઘટાડવા માટે આ ઉપયોગી છે અને સ્વદેશી રીતે આપણે તૈયાર કર્યો છે. બાકી બીજા ચર્ચામાં રહેલા 1-2 પાવર પ્લાન્ટ યાદ રખાવું. બાર થર્મલ પાવર પ્લાન્ટ છે એ બિહારમાં આવેલો છે. ઓબરાડી થર્મલ પાવર પ્લાન્ટ સોનભદ્ર ઉત્તર પ્રદેશની અંદર આવેલો છે. અને બાકી હમણાં જ પાવર મંત્રાલયે એક રેન્કિંગ જાહેર કરી હતી, બરાબર, એમાં બેસ્ટ પાવર પ્લાન્ટ બન્યો હતો બકરેશ્વર પાવર પ્લાન્ટ, એ પશ્ચિમ બંગાળમાં આવેલો છે. તો આ 4-5 અગત્યના મુદ્દા છે જે આ પાવર પ્લાન્ટો સાથે સંકળાયેલા છે, જે તમે યાદ રાખજો. હાલમાં જ યુએનડીપીએ એક રિપોર્ટ પબ્લિશ કર્યો છે. આ રિપોર્ટ પ્રમાણે દેશમાં કયા દેશની અંદર છે આંતરિક રૂપથી વિસ્થાપિત વ્યક્તિઓની સંખ્યા સૌથી વધારે પ્રમાણમાં જોવા મળી છે? આંતરિક રીતે સૌથી વધારે લોકો વિસ્થાપિત થયા છે સિરિયાની અંદર. તો સિરિયા છે, સિરિયામાં આંતરિક રીતે સૌથી વધારે લોકો છે વિસ્થાપિત થયા છે, તો આન્સર આવશે સિરિયા. યુએનડીપી નો આ રિપોર્ટ છે, તો યુએનડીપી વિશે પણ આપણે થોડુંક યાદ રાખીશું. યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ પૂરું નામ છે. 1965માં આની સ્થાપના થઈ, મુખ્ય મથક ન્યુયોર્કમાં આવેલું છે. બસ આટલા યુએનડીપી ના અગત્યના મુદ્દા છે. બાકી સિરિયા છે, સિરિયામાં શા માટે લોકો વિસ્થાપિત થાય છે? તો કે ત્યાં આઈસિસ નો આતંકવાદ ચાલી રહ્યો છે. પૂરું નામ આઈસિસ નું પણ પૂછી શકે છે, ઇસ્લામિક સ્ટેટ ઓફ ઇરાક એન્ડ સિરિયા. ઓકે, બીજા ક્રમ ઉપર અફઘાનિસ્તાન છે. અફઘાનિસ્તાનમાં બીજા ક્રમે સૌથી વધુ લોકો વિસ્થાપિત થયા હતા. ઓકે, મિસ વર્લ્ડ એની 71મી ઇવેન્ટનું આયોજન કયા દેશમાં થશે? મિસ વર્લ્ડની 71મી ઇવેન્ટ છે એનું આયોજન છે હાલમાં જ થશે અને એ ભારતમાં થશે, જમ્મુ કાશ્મીરમાં. જમ્મુ કાશ્મીરમાં કાશ્મીર ખાતે થશે. ઓપ્શન એ આપણો આન્સર થશે. 71મી મિસ વર્લ્ડની ઇવેન્ટ છે એ ભારતમાં થશે. ભારતમાં ક્યાં થશે? તો કે કાશ્મીરમાં. કાલે વન લાઇનમાં જોયું હતું, આજે મને થોડુંક એવું લાગ્યું કે આમાં થોડુંક સ્ટેટિક જીકે કરાવવાની જરૂરિયાત છે, તો એ પણ મેં એટલા માટે અહીંયા લઈ લીધો. ચલો, તો અગાઉ છે આમાં ભારતમાં મિસ વર્લ્ડની ઇવેન્ટ ક્યારે થઈ હતી? કદાચ એક વાક્ય એવું આપી દે તો 1996માં અગાઉ છે મિસ વર્લ્ડની ઇવેન્ટ છે એનું આયોજન ભારતમાં થયું. સૌથી પહેલી મિસ વર્લ્ડ બનનાર ભારતીય મહિલા પૂછે, બરાબર, તો એ કોણ છે? મિસ વર્લ્ડ સૌથી પહેલા બન્યા હતા રીટા ફારિયા, 1966માં મિસ વર્લ્ડ બન્યા હતા. પછી એના પછી ઐશ્વર્યા રાય 1994માં મિસ વર્લ્ડ બન્યા હતા. 97માં ડાયના હેડન બન્યા. એના પછી યુક્તા મુખર્જી 99માં બન્યા. 2000માં પ્રિયંકા ચોપડા બન્યા અને 2017માં માનુષી છિલ્લર છે અંતિમ ભારતીય વ્યક્તિ છે કે જે મિસ વર્લ્ડ બન્યા હતા, માનુષી છિલ્લર. બરાબર, તો એટલા અગત્યના પોઈન્ટ છે જે તમે આમાંથી યાદ રાખશો. હાલમાં જ ભારતની 71મી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે શાંતિ નિકેતન છે એને યુનેસ્કો દ્વારા પસંદ કરવામાં આવી છે. આ કયા રાજ્યમાં આવેલી છે? તો શાંતિ નિકેતન છે એને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળી ગયો. ત્યાર સુધી 40 હતી, આ કેટલામી બની? તો કે 41મી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની. ઓકે, તો આ શાંતિ નિકેતનને આ દરજ્જો મળ્યો છે, તો આ કયા રાજ્યમાં આવેલી છે? આ પશ્ચિમ બંગાળની અંદર આવેલી છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો શાંતિ નિકેતન છે, ઓકે, એ વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લાની અંદર આ વર્લ્ડ હેરિટેજ સાઇટ આવી છે. ભારતની 41મી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, બરાબર. 40મી ધોળાવીરા બની હતી.
ઓકે, એના પછી 41મી હવે બની શાંતિ નિકેતન. 42મી વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ બની ગઈ છે હો, બરાબર. એ કઈ બની છે? હોઈઝાલાના મંદિર. ઓકે, હોઈઝાલાના મંદિરો, બરાબર. તો એને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે આની સાથે જ, પણ એની વાતો આપણે આવતીકાલે કરશું. અત્યારે શાંતિ નિકેતનની વાત કરી લઈએ. 1901માં રવિન્દ્રનાથ ટાગોર છે એમણે શાંતિ નિકેતનનું નિર્માણ કર્યું હતું. ઓકે, અને રવિન્દ્રનાથ ટાગોર વિશે બહુ પૂછાતો પ્રશ્ન, 1913માં એમને નોબેલ પુરસ્કાર પણ મળેલો છે. બાકી જે આ સત્ર હતું યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનું, એ કેટલામું હતું? તો કે 45મું સત્ર હતું. આયોજન ક્યાં થયું હતું આ બેઠકનું? તો કે સાઉદી અરબના રિયાદ શહેરની અંદર આયોજન થયેલું હતું. ગુજરાતની અંદર કુલ 4 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ભારતમાં 41 છે, ગુજરાતમાં કેટલી છે? તો કે 4. ઓકે, અને કઈ કઈ છે? ચંપારણ છે જે 2004માં બની, રાણકી વાવ 14માં, અમદાવાદ 17માં અને ધોળાવીરા 21માં, લેટેસ્ટ 2 વર્ષ પહેલા બની હતી, બરાબર. તો એટલા અગત્યના મુદ્દા છે જે વર્લ્ડ હેરિટેજ સાઇટ સાથે સંકળાયેલા છે. ચલો, એના પછી વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં યુસ્ટા નામનો નવો ફેશન રિટેલ ફોર્મેટ કઈ સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? તો હાલમાં જ આ રિલાયન્સ રિટેલ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. 2023ના ફીડે વર્લ્ડ કપનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો ફીડે વર્લ્ડ કપ, બરાબર, 2023નો એ અઝરબાઈજાનની રાજધાની બાકુમાં થયો હતો, અને આમાં વિજેતા બન્યા હતા મેગ્નસ કાર્લસન. ઓકે, કયા દેશના ખેલાડી છે? તો કે નોર્વેના ખેલાડી છે. ફાઇનલમાં એને એક ભારતીય વ્યક્તિને પરાજય આપ્યો છે, આર પ્રજ્ઞાનતા. ઓકે, તો આર પ્રજ્ઞાનતા છે એમણે પરાજય આપ્યો હતો. તો એના કારણે આ આખી ઇવેન્ટ છે આપણા માટે બહુ અગત્યની છે. ઓકે, અહીંથી ક્વેશ્ચન આવશે. એના પછી ભારતે કયા દેશ પાસેથી એર લોન્ચ સ્પાઇક નોન લાઇન ઓફ સાઇટ એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ મેળવી છે? તો ભારતે આ મેળવી છે ઇઝરાયલ પાસેથી નાલોસ એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ. ઓકે, તો આ ઇઝરાયલ પાસેથી આપણે મેળવી છે. ઇઝરાયલની રાફેલ નામની કંપની છે, બરાબર. તો એમણે આ બનાવી છે, બરાબર. રાફેલ એક વિમાન પણ છે, બરાબર, જે આપણે ફ્રાન્સ પાસેથી ખરીદ્યા છે, બરાબર. અને રાફેલ એક ઇઝરાયલની કંપનીનું નામ પણ છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા માનવ સંપદા પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? તો માનવ સંપદા પોર્ટલ ઉત્તર પ્રદેશની સરકારે શરૂ કર્યું છે. ચર્ચામાં રહેલ ચેલ વન્યજીવ અભયારણ્ય ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ચર્ચાનું કારણ એ છે કે ત્યાં એક બ્લેક ઈગલ જોવા મળ્યું છે, તો એના કારણે ચર્ચામાં હતું, અને આ હિમાચલ પ્રદેશમાં આવેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે રાજ્યમાં 4 નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે? આસામ રાજ્યની સરકારે રાજ્યમાં 4 નવા જિલ્લા બનાવ્યા છે. એક હોબોઈ છે, વિશ્વનાથ છે, તામુલપુર છે અને બાલાજી છે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે મળીને ટ્રેડ ટ્રસ્ટ પ્લેટફોર્મ છે એની સ્થાપના કરવા અંગેની જાહેરાત કરી છે, અથવા તો આ દેશ સાથે સમજૂતી કરાર કર્યા છે? તો આ સિંગાપોર સાથે કર્યા છે. પેપરલેસ લેવડ દેવડ માટે આ આખું ટ્રેડ પ્લસ પ્લેટફોર્મ છે એ બનાવવામાં આવ્યું છે. તો આ સાથે 20મી સપ્ટેમ્બરના વિડીયોને આપણે સમાપ્ત કરીએ. મળશું આવતીકાલે 21મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ હાર્દિક સર એકેડમી.